મારું નામ રવિ ખરાડી છે અને અમારા ગ્રુપનું નામ શક્તિ ગ્રુપ ફાઈટર છે. અમે છેલ્લા 30 વર્ષથી અડાજણ ચોકસીવાડી પાસે ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ ને દર ફેરી અમારી અલગ અલગ થીમ હોય છે, પણ આ વર્ષે અમે થીમ નથી કરી કારણ કે આ વખતે જે કોવિડ ગાઈડલાઇનના હિસાબે પબ્લિક વધારે ભેગું નહીં થાય એના માટે અમે કોઈ થીમ નથી કરી, કારણ કે થીમ કરીએ તો બહુ બધું પબ્લિક આવે ને અમારાથી કોઈને ના નહીં પડાય બાપાના દર્શન કરવા માટે. એટલે અમે એકદમ આ વખતે નાની તમે જોઈ શકો થીમ કરી છે, ખૂબ ફૂલનું ડેકોરેશન કર્યું છે ને અંદર લાઇટો મૂકી છે અને બહુ સરસ એક ડેકોરેશન કરીને અમે આ વખતે ગણપતિ બાપાનું આગમન કર્યું છે. દર વર્ષે અમારા અલગ અલગ કાર્યક્રમો આવે છે. ગયા વખતે બી કોરોના હતું તેવી છતાં બી અમે લોકોએ ઓફિસ પર ગણપતિ દાદાની સ્થાપના કરેલીને 10 દિવસ અમે આયોજન કરેલા હતા કે જે લોકોએ કોવિડમાં હીરો હતા એ લોકોનું અમારે સન્માન કરેલું હતું. જે એવા કે એકતા ટ્રસ્ટવાળા હતા એ લોકોને અમે 21,000 આપેલા હતા. ડૉક્ટર, નર્સ, 108 પોલીસ એ બધાને અમે બોલાવીને સન્માનપત્ર આપેલા હતા ને બધાને બોલાવીને જબરજસ્ત અમે લોકોનું ગયા વખતે અમે સન્માન કરેલું ને આ વખતે બી કરવાના છે ને 17 તારીખે અમારું મહાઆરતીનું બહુ મોટું અહીંયા આયોજન છે. ને અમારું ગ્રુપ કાયમ જ બધું મદદ કરતો હોય. જ્યારે કોવિડ ચાલુ થયું જ્યારે ત્યારે બી અમે લોકોએ બહુ બધા ગરીબોને ટ્રેનની ટિકિટો પછી ફૂડ વિતરણ કેશ પૈસાની અમે સહાય કરેલી. એટલે અમારું ગ્રુપ કાયમ જ આવી કોઈ બી સુરત પર આફત આવે છે તો અમારું ગ્રુપ કાયમ જ સોશિયલ વર્ક કરીએ છે. ના આ વખતે અમારા દિવસ દરમિયાન હજુ અમે એકતા ટ્રસ્ટવાળાને પાછા બોલાવવાના છે કારણ કે જે બીજો કોવિડ આવેલી હતી જ્યારે બીજો આ લોકોમાં જ્યારે પાછું આપણું કોરોનાનું ઇફેક્ટ આવી ત્યારે બહુ બધાના મરણ થયેલા તેમાં બી એકતા ટ્રસ્ટવાળાએ બહુ સરસ કામ કર્યા છે. એટલો માનવ ધર્મ નિભાવે છે એટલે એ લોકોનું સન્માન અમે પાછું આ વખતે બી કરવાના છે ને અપંગો જે છે તે લોકોને અમે કીટ આપવાના છે પાછી ને એ લોકોને અમે 17 તારીખે અહીંયા આરતી માટે મહાઆરતીનું આયોજન જે કરું જેમાં એ લોકોની પાસે અમે આરતી કરાવવાના છીએ.